હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ। તો આજે આપણે બટેકાની વેફર કઈ રીતે બનાવી તેની રેસીપી શેર કરવાની છું, જે તમે આખું વર્ષ સાચવી શકો છો। અને જો તમારી વેફર લાલ કે કાળી થઈ જતી હોય તો આ રેસીપી ચોક્કસથી જોજો, અને મારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। તો તેના માટે મેં અહીં સૌપ્રથમ આ રીતે મોટા મોટા બટેકા લીધા છે। ત્યારબાદ આપણે તેની બધી જ છાલ કાઢી નાખીશું અને આ રીતે આપણે તેને પાણીમાં રાખીશું। ત્યારબાદ તેને આ રીતે આપણે ખમણીની મદદથી ખમણી નાખીશું। હાથમાં મોજું પહેરવાથી લાગવાનો ડર ઓછો રહે છે। હવે આપણે તે વેફરને 2 થી 3 પાણીમાં ધોઈ નાખવાની છે। ત્યારબાદ આ રીતે આપણે તેને છાબડીમાં કાઢી લઈશું, જેથી તેનું પાણી નીતરી જાય। હવે આપણે તેને આ રીતે કપડામાં તેને એડ કરી દઈશું, જેથી બાફતી વખત આપણે ઇઝીલી તેને કાઢી શકીએ। આ રીતે તમે કોઈ પણ પાતળા કપડામાં તેને એડ કરી શકો છો। હવે આપણે એક મોટા તપેલામાં પાણી ગરમ મૂકીશું। તેમાં મેં અહીં 2.5 ચમચી મીઠું નાખ્યું છે। તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું મીઠું નાખી શકો છો। મેં અહીં મોટી ચમચી મીઠું નાખ્યું હતું। હવે આપણે જે દુપટ્ટામાં આપણે વેફરને વીંટી હતી તે આપણે એમાં એડ કરી દઈશું અને આપણે તેને બાફી લઈશું। ત્યારબાદ થોડીવાર બાદ આપણે તેને ચેક કરી લઈશું તે બફાઈ ગઈ છે કે નહીં। આ રીતે આપણે તેને બહાર કાઢી અને આપણે ચેક કરી લઈશું। હજી તે બફાણી નથી, તેથી આપણે થોડીવાર તેને રહેવા દઈશું। આ રીતે બટકી જાય તો તે એકદમ સરસ રીતે બફાઈ ગઈ હોય। હવે આપણે તેને આ રીતે કાઢી લઈશું, જેથી તેનું બધું જ પાણી નીતરી જાય। અને આપણે હવે તેને ખોલી લઈશું, જેથી તે ઠંડી પડે। ત્યારબાદ આ રીતે આપણે એક એક કરી અને બધા જ બટેકાને સૂકવી દેવાના છે, જેથી તે એકદમ સરસ રીતે સુકાઈ જાય। તમે તેને તડકામાં પણ સૂકવી શકો છો અને તમે તેને છાયામાં પણ સૂકવી શકો છો। આ રીતે એકદમ સરસ રીતે સુકાઈ જાય ત્યાં સુધી આપણે રહેવા દેવાના છે। તે કાળી પણ નથી પડી અને લાલ પણ નથી, તે એકદમ સરસ પીળી અને સફેદ આપણી વેફર થઈ છે, જે તળવામાં પણ ખૂબ જ સરસ સફેદ થાય છે। તો આપણે આ બધી જ વેફર એકદમ સરસ રીતે સુકાઈ ગઈ છે। તમે જોઈ શકો છો મેં અહીં 2 રીતના બટેકા કરેલા હતા। હવે ચાલો આપણે તેને તળી લઈએ। તો તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં બટેકા એડ કરી દઈશું। જોઈ શકો છો બધી જ વેફર એકદમ સરસ સફેદ થાય છે। તો તમે પણ મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી મારી આવી જ નવી રેસીપી તમને મળતી રહે। આ વેફર તમે આખું વર્ષ સુધી સાચવી શકો છો, તે આખું વર્ષ આવી જ રહે છે। તમને મારી રેસીપી કેવી લાગી તે જરૂરથી જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં।